નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 7 જૂન 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું। ગુજરાત ઉપર વાવાઝોડાનો ભય ફેલાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા તેનો ટ્રેક બતાવાયો છે અને અત્યારે મોડલો ડેઇલી તેનો ટ્રેક બદલી રહ્યા છે। આજે ગુજરાત તરફ હોય તો કાલે ઓમાન તરફ, તો પરમ દિવસે પાકિસ્તાન તરફ। આ રીતે વાવાઝોડું દિશા બદલી રહ્યું છે। ગઈકાલે સૌરાષ્ટ્ર તરફનો ટ્રેક હતો, આજે દિશામાં પરિવર્તન થયું છે અને આવનારા દિવસોમાં હજુ દિશા પરિવર્તન થાય તો ગુજરાત ઉપર પણ ખતરો તોળાયેલો ગણી શકાય। જોઈએ સંપૂર્ણ અપડેટ, વાવાઝોડું ક્યાં પહોંચ્યું, ક્યાં ટકરાશે। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। અત્યારે મિત્રો અરબી સમુદ્રમાં 121 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે। આ વાવાઝોડું ક્યાં ટકરાશે તેને લઈને પણ આજે સત્તાવાર માહિતી મેળવીશું। હવામાન વિભાગ IMD દ્વારા જે કંઈ માહિતી આપવામાં આવી છે તેને અનુસરવાનું છે, જેમાં તેનો ટ્રેક પણ અધૂરો બતાવાયો છે। આજે તેનો સંપૂર્ણ ટ્રેક મળી શકે છે। વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાંથી અત્યારે હાલ સાયક્લોન બની ગયું છે અને 121 થી 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે। આગામી સમયમાં 9-10 તારીખની અપડેટ જોઈએ તો 10 તારીખમાં વાવાઝોડું ગુજરાત અને ઓમાનની વચ્ચે દરિયામાં અરબી સમુદ્રમાં 221 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે છે। આ વાવાઝોડાનો સંપૂર્ણ ટ્રેકની વાત કરીએ તો આ વાવાઝોડું આ રીતે અત્યારે ઓમાન તરફ આગળ વધી રહ્યું છે તેવું ગણી શકાય। તો આગામી સમયમાં આ વાવાઝોડું 10-11 તારીખમાં ઉત્તર તરફ આગળ વધી ગુજરાતથી પણ ઘણું દૂર અને ઓમાનથી પણ ઘણું દૂર અરબી સમુદ્રમાં જોવા મળશે। ધીમે ધીમે આગળ વધી તે ઓમાન તરફ જાય અને સંયુક્ત અરબ અમીરાત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ ભારે પવન સાથે ટકરાવાની શક્યતાઓ ગણી શકાય છે। તો 11 તારીખમાં તેની પવનની ઝડપ જોઈએ તો 158 જેવી જોવા મળે છે। ધીમે ધીમે વાવાઝોડું નબળું પણ પડવાની શક્યતાઓ રહેલી છે। 13 તારીખની વાત કરીએ તો વાવાઝોડું ઓમાનના દરિયાકાંઠે ટકરાવાની શક્યતાઓ રહેલી છે। સાથે સાથે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપમાં પણ વધારો થશે અને 60 થી 70ની પવનની ઝડપ 13-14 તારીખમાં જોવા મળે તેવી શક્યતાઓ છે। જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 64 થી 70, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 55 થી 60ની પવનની ઝડપ જોવા મળશે। હવે મિત્રો વાત કરીએ તો આગામી સમયમાં ગુજરાતમાં આઇકોન વેધર મોડલ અનુસાર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા 11-12 તારીખમાં જોવા મળશે અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદ પડશે, તેમજ વાવાઝોડું પણ દરિયાકાંઠા નજીક પહોંચી અને ટકરાવાની શક્યતાઓ પણ આ મોડલ અનુસાર ગુજરાતમાં દર્શાવી રહ્યું છે। તો આગામી સમયમાં માહિતી મેળવીશું। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ।